દિવાળીમાં મેંદાની પૂરી તો બધા બનાવે અને કિચન સિરીઝમાં આજે મેંદાની પૂરી જ બને છે. પણ આ મેંદાની પૂરી છે ને તે એક અલગ જ શેપની અને અનેક પડ એટલે કે લેયરવાળી ક્રિસ્પીની સાથે સાથે એટલી બધી ફરસી છે ને કે મોંમાં મૂકતા જ ઉગળી જાય, જેથી ચાવવાની તકલીફ હોય ને તેવા વડીલ પણ સરળતાથી ખાઈ શકે. પણ બાળકો અને મહેમાનોનું શું? તો આજે આ બનતી મેંદાની પૂરીમાં ફક્ત એક જ ઇન્ગ્રેડિયન્ટ એવું ઉમેર્યું છે કે સાદી મેંદાની પૂરી ખાય અને થાકેલા બાળકો પણ નવા સ્વાદ સાથે પડવાળી આ મેંદાની પૂરી ચાખશે ને તો આખી ડીશ ખાલી કરી જશે. અને દિવાળી પર આવતા મહેમાનો આ પૂરી ખાય વખાણ કરતા નહીં થાકે એટલી બધી સ્વાદિષ્ટ. તો આ નવી જ રીતથી મેંદાની પૂરી બનાવવાની શરૂઆત આપણે ખાંડણીમાં 1 ટીસ્પૂન કાળા મરી લઈશું. મરીને આપણે વાટવાના છે. અહીં તમને એમ થશે કે ખાંડણીમાં મરી કેમ વાટવાના? મિક્સરમાં મરીનો પાવડર બનાવી તો ના ચાલે? પણ ફરસાણવાળાને ત્યાં મળતા મેંદાની પૂરીમાં આપણે જોયું જ છે કે મરી હંમેશા અધકચરા વાટેલા જ આ પૂરીમાં ઉમેરેલા હોય છે, જેથી મરીની ફ્લેવર છે ને તે એકદમ સરસ આવે. એ મરી પણ મિક્સરમાં પીસવાના બદલે આ રીતે ખાંડણીમાં આ જ રીતે અધકચરા વાટેલા હોય છે, જેથી તેની ફ્લેવર છે ને તે જળવાઈ રહે. જુઓ, અહીં આપણે એવા જ અધકચરા મરી વાટી લીધા છે. તો હવે મેંદાની પૂરીનો લોટ બાંધવા માટે પોળા બાઉલમાં 1 કપ ચાળેલો મેંદાનો લોટ લઈશું. અહીં ફક્ત મેંદાના લોટના બદલે મેંદો અને ઘઉંનો ઝીણો લોટ છે ને તે અડધો લેવો હોય ને તો તે રીતે પણ લઈ શકાય છે. હવે તેમાં 1 ટીસ્પૂન અજમો સાથે અધકચરા વાટેલા મરી ઉમેરશું. તેની સાથે જ મેંદાની પૂરીમાં થોડી અલગ અને વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી હાથમાં લઈ આ રીતે મસળી લઈશું. જો તમે આ રીતે ક્યારેય કસૂરી મેથી ના ઉમેરી હોય ને તો એક વખત જરૂરથી ઉમેરજો. કસૂરી મેથી ઉમેરાઈ ગયા પછી અડધી ટીસ્પૂન મીઠું, 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. હવે બધું હાથ વડે મિક્સ કરશું. મેંદાની પૂરી મોંમાં મૂકતા જ ઓગળી જાય ને તેવી ફરસી બનાવવા માટે વધારે તેલ ઉમેરવું ખૂબ જ જરૂરી છે. અહીં ફરસી પૂરી બનાવવા માટે લોટની મુઠ્ઠી વળી જાય ને તેટલું તેલ ઉમેર્યું છે. બસ લોટની મુઠ્ઠી વળવા માંડે ને એટલે અડધો કપ હુંફાળું ગરમ પાણી લઈશું. હવે જોઈતું પૂરતું ગરમ પાણી ઉમેરતા જાય અને બહુ વધુ સોફ્ટ પણ નહીં અને બહુ વધારે કઠણ પણ નહીં તેવો લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો છે. મેંદા કે પછી ઘઉંની ફરસી પૂરીનો લોટ બાંધવા સમયે હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાથી બનતી પૂરી છે ને તે તેલ ભરાયા વગરની એકદમ ક્રિસ્પી અને ફરસી રહે છે. સાથે સાથે લાંબા સમય સુધી એ સ્વાદ પણ જળવાઈ રહે છે. અહીં હવે લોટ બંધાઈ ગયો છે તો આ સમયે ઢાંકણ ઢાંકી લોટને 15 મિનિટ માટે કૂણવા રાખી દઈએ. આજે આપણે મેંદાની પૂરી અલગ રીતે અને પડવાળી બનાવી છે તો આ લોટ કૂણવાય છે ને એ દરમિયાન લેયરવાળી ફરસી મેંદાની પૂરી બનાવવા માટે એક સ્લરી બનાવી લઈએ, જેના માટે એક વાટકીમાં 1/8 કપ મેંદો લઈશું. હવે સ્લરી બનાવવા માટે તેમાં પ્રથમ 1 ચમચી ઘી ઉમેરી મેંદામાં મિક્સ કરશું. મોસ્ટલી સ્લરી છે ને આપણે પાણી ઉમેરી બનાવતા હોઈએ છીએ, પણ મેંદાની પૂરી કડક અને ફરસી બનાવવી હોય ને તો સ્લરી ઘીમાં બનાવીએ ને તો પૂરીમાં બધા લેયર એકદમ સરસ અલગ પડી જશે અને બન્યા પછી પૂરીમાંથી ઘીની સુગંધ પણ આવશે અને વધુ ફરસી બનશે. બધું મિક્સ કરતાં હજી પણ સ્લરી છે ને થોડી ઘાટી લાગે છે, એટલે વધારે થોડું એવું ઘી ઉમેરી સ્લરીને થોડી પતલી કરી લઈશું. જુઓ, પૂરીમાં લગાડાઈને તેવી સ્લરી બની ગઈ છે. બીજી બાજુ પૂરીના લોટને કૂણવા રાખીએ 20 મિનિટ થઈ ગઈ છે તો લોટને પાટલી પર લઈ લઈએ અને લોટને 2 હાથ વડે મસળી આ રીતે લાંબો રોલ બનાવી લઈએ. લોટનો રોલ બની ગયા પછી એક સરખા લુવા બનાવવા માટે ચપ્પુનો ઉપયોગ કરશું, જેથી લુવા છે ને એક સરખા બને અને પૂરી પણ સરસ બને. ચપ્પુ વડે બધા લુવા કટ કર્યા પછી હવે એક લુવાને લઈ ગોળ વાળી આ રીતે પ્રથમ મીડિયમથી નાની સાઈઝની પૂરી વણી લેવાની છે. અહીં જુઓ, પૂરી વણાઈ ગઈ છે તો હવે મેંદા અને ઘીની સ્લરી છે ને તેમાંથી થોડી એવી સ્લરી છે ને પૂરી ઉપર ઉમેરી દઈશું અને બ્રશ વડે સ્પ્રેડ કરશું. સ્લરી છે તે આખી પૂરી પર સ્પ્રેડ થઈ જાય ને એ પછી પૂરીને આ રીતે એક સાઈડથી ફોલ્ડ કરી દઈશું. બસ એક વખત ફોલ્ડ કર્યા પછી ફરીથી થોડી એવી મેંદા ઘીની સ્લરી ઉપર લગાવી લઈએ અને સ્પ્રેડ પણ કરી લઈએ. સ્લરી સ્પ્રેડ થઈ ગયા પછી ફરીથી એક વખત ફોલ્ડ કરી ટ્રાયેંગલ બનાવી લઈશું.
જુઓ, ટ્રાયેંગલ બની ગયું છે. બસ સહેજ એવું ટ્રાયેંગલને હાથ વડે પ્રેસ કરી લઈશું અને થોડો એવો જ આ રીતે ટ્રાયેંગલને વણી લેવાનું છે. મેં તો અહીં આ પૂરીની થિકનેસ મીડિયમ રહે ને તે રીતે વણી છે, પણ તમને વધારે કે ઓછી થિકનેસવાળી પૂરી રાખવી હોય ને તો તે રીતે રાખી શકાય છે. બસ ટ્રાયેંગલ શેપની પૂરી વણાઈ જાય ને એટલે ફોક કે પછી ચપ્પુ વડે આ રીતે પૂરી ઉપર હોલ કે કટ પાડી લઈશું, જેથી મેંદાના કારણે પૂરી છે ને તે વધારે ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી કડક બને. અહીં જુઓ, કટ પાડી અને ટ્રાયેંગલ પૂરી તૈયાર થઈ ગઈ છે, તો તેને સાઈડમાં રાખશું અને આ જ રીતે આપણે બધી પૂરી વણી અને તૈયાર કરી લેવાની છે. અહીં 1 કપ મેંદામાંથી ટોટલ 14 કે 15 જેટલી ટ્રાયેંગલ પૂરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. બીજી સાઈડ પૂરી તળવા માટે તેલ પણ મીડિયમ ટુ લો ફ્લેમ પર ગરમ કરવા રાખ્યું હતું, તો સહેજ એવો લોટ તેલમાં ઉમેરી અને જોશું. જુઓ, લોટ ઉમેર્યા પછી તુરંત જ ઉપર નથી આવતો, પણ સહેજ સમય પછી તળાઈ અને ઉપર આવે છે. બસ તેલ છે ને તે આવું જ લો ટુ મીડિયમ ફ્લેમ પર ગરમ થયેલું હોવું જોઈએ, જેથી ફરસી પૂરી છે ને તે એકદમ સરસ કલરની અને કડક બને. હવે ગરમ થયેલા તેલની કઢાઈમાં સમાઈને એટલી ટ્રાયેંગલ પૂરી છે ને તે ઉમેરી દેવાની છે. પૂરી ઉમેરાઈ ગયા પછી તે તુરંત જ ફૂલી અને ઉપર નથી આવતી. અહીં જુઓ, સહેજવાર પછી પૂરી આપોઆપ ઉપર આવી જાય છે અને બધી પૂરી ઉપર આવી જાય ને પછી ધીમે ધીમે કરી પૂરીની સાઈડ ચેન્જ કરી લેવાની છે. જુઓ, પૂરી તળાશે ને એટલે તેના પડ છે ને તે ઓટોમેટિક ખુલવા લાગશે અને અલગ થશે. તો આ રીતે ઝારા વડે સહેજ સહેજ પ્રેસ કરતા જઈ અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખી પૂરીને તળશું, જેથી પૂરી છે ને તે એકદમ સરસ ઉજળો કલર જળવાઈ રહે અને અંદર સુધી તળાય અને ફરસી પણ બને. લગભગ 2 મિનિટ તળાયા પછી પૂરીનો કલર ચેન્જ થઈ બદામી જેવો થવા લાગ્યો છે. બસ આ જ રીતે ટોટલ 4 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર તળાતા એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે નવા શેપમાં એકદમ સરસ અલગ અલગ 4 પડ સાથે બનેલી મેંદાની પૂરી છે ને તે પરફેક્ટ તળાઈ અને ક્રિસ્પી ફરસી થઈ ગઈ છે. તો હવે મેંદાની આ ફરસી પૂરીને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈશું. ટ્રાયેંગલ શેપની એકદમ ફરસી કસૂરી મેથીના લીધે નવા સ્વાદની 4 પડવાળી મેંદાની પૂરી બનાવવાની રીત છે ને એકદમ સહેલી. આ રીતે બાકીની વણેલી ટ્રાયેંગલ પૂરીને પણ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. અહીં બધી પૂરી ક્રિસ્પી સરસ તળાઈ ગઈ છે. એકદમ ગોલ્ડન બ્રાઉન પડ સાથે હાથમાં લઈ અને ટુકડા કરતાં એકદમ ભૂક્કો થઈ જઈને અને મોંમાં મૂકતા જ ઓગળી જઈને તેવી સોફ્ટ મેંદાની ફરસી પૂરી. બાળકોને આપશો ને તો જોતાં જ ખાવા માગશે અને એક વખત ખાશે ને તો એટલી ભાવશે ને કે બધી પૂરી થઈ જશે. અને દિવાળીના તહેવાર પર બનાવશો ને તો મહેમાનોને પણ ઘરના સ્વાદ સાથે બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, દર વખતે બનાવો તેનાથી અલગ છતાં પણ વધુ સ્વાદિષ્ટ નવા સ્વાદ સાથે આ મેંદાની ફરસી પૂરી જરૂરથી આ દિવાળી પર બનાવજો. ઘરમાં બધાની સાથે મહેમાનોને પણ ચોક્કસ ભાવશે જ. સાથે જ આ નવી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દિવાળી માટે ઉપયોગી નાસ્તાની અનેક રેસીપી આવવાની છે તેના અપડેટ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.